બાપાને હું આજે લઈને આવી છું મસાલા મેગી. મસાલા મેગી બનાવવા માટે આપણે 200 ગ્રામ મેગી લીધી છે. મેં 3 ગ્લાસ પાણી નાખ્યું છે બોઇલ કરવા માટે. એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મેગી નાખી દઈશું. એમાં આપણે 2 ચમચી તેલ નાખીશું, જેથી મેગી એકદમ છૂટી બોઇલ થાય. મેગીને ચડતા 4 થી 5 મિનિટ લાગે છે. આપણે એને બોઇલ થવા દઈશું. મેગી આપણી બોઇલ થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું. મેગીનો હવે આપણે મસાલો કરીશું. તેલ મૂકીશું કઢાઈમાં. તેલ ગરમ થઈ જાય કે આપણે જીરું નાખીશું. લીલા મરચાં, બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં ટામેટા એડ કરીશું. એમાં મેં 1 ટામેટું લીધું છે, 1 ડુંગળી લીધી છે, 2 મરચાં લીધા છે, અડધી ચમચી જીરું. એમાં આપણે મેગીનો મસાલો નાખીશું. મીઠું ટેસ્ટ પ્રમાણે નાખીશું. બોઇલ કરેલી મેગી આપણે મેગીને બરાબર હલાવી દઈશું. મસાલા મેગી તૈયાર થવા આવી રહી છે. એને 2 થી 3 મિનિટ જવા દઈશું. આપણી ગરમા ગરમ મેગી તૈયાર. થેન્ક યુ.